તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અલગટ ગામે ખેતી બચાવો અભિયાન અંતર્ગત સ્વસ્થ માટી સશક્ત કિસાન સમૃદ્ધ ભારત વિષય પર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ નિષ્ણાતો દ્વારા રાસાયણિક ખાતરોના અતિશય ઉપયોગથી ઘટતી જમીનની ફળદ્રુપતા અટકાવવા અને ખેડૂતોની આર્થિક ઉન્નતિ માટે તેમને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના આશય અંગે માહિતી આપી હતી। આ કાર્યક્રમ દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ હાજર રહી ખેડૂતોને જીવામૃત, ઘન જીવામૃત અને કુદરતી પાક સંરક્ષણની પદ્ધતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું। ભારતના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અને આઈસીઆરની સંસ્થાઓ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે। આ અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના 60 ગામોથી પણ વધારે ગામોના અંદર 3000થી વધારે ખેડૂતોને અમે સમતોલ ખાતરનો ઉપયોગ, સાથે સાથે જમીન ચકાસણી કેવી રીતના કરવી, જમીન ચકાસણીનું પૃથ્થકરણનો જે રિપોર્ટ આવે છે એના અંદર શું માહિતી હોય છે અને સાથે સાથે પ્રાકૃતિક કૃષિની વિગતવાર સમજ અમે ખેડૂતોને આપેલી હતી।